વિજ્ઞાન પ્રદર્શન 2021-22। મારું નામ વૈશાલીબેન દિનેશભાઈ પરમાર। મારું નામ ગાયત્રીબેન જગદીશભાઈ પડિયા। આપ સૌનું પ્રાથમિક શાળા રણપીપળી તાલુકો અકલાવ જિલ્લો આણંદમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ। સોફ્ટવેર અને એપ્સ। કૃતિનું નામ ગૂગલ ટ્રાન્સલેટ એપ્લિકેશન। પાછળનો હેતુ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ કે અન્ય તમામ વર્ગના લોકો આ એપ્લિકેશનની મદદથી કોઈ પણ ભાષાના શબ્દો કે ફકરાને કોઈ પણ બીજી ભાષામાં સરળતાથી અનુવાદ કરી શકે છે। પદ્ધતિ: સૌપ્રથમ ઇન્ટરનેટ સગવડ ધરાવતો એક સ્માર્ટફોન લો। તે સ્માર્ટફોનમાં પ્લે સ્ટોરમાં જઈ ગૂગલ ટ્રાન્સલેટ ડાઉનલોડ કરી લો। એપ્લિકેશનમાં 109 જેટલી વિવિધ ભાષાઓ આવેલી છે। કોઈપણ એક ભાષા સિલેક્ટ કરી શબ્દો કે ફકરો લખો। બીજી બાજુ બીજી ભાષા સિલેક્ટ કરવાથી એક ભાષામાંથી બીજી ભાષામાં સરળતાથી અનુવાદ કરી શકાય છે। તરીકે ગુજરાતીમાં કોઈપણ એક વાક્ય લખીએ તો અંગ્રેજીમાં આવી જશે। જે ધારો કે મારું નામ વૈશાલી છે, એ મેં લખ્યું તો તરત જ નીચે અંગ્રેજીમાં અનુવાદ થઈ આવી જાય છે। ઉદાહરણ લઈએ। હિન્દીમાં કોઈ એક વાક્ય લખીએ